Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે કાર્બનિક સંયોજનોના નામ અને બંધારણ. તો બે રીતે આપણે જોઈશું, જે અગાઉના લેક્ચરમાં આપણે જોઈ જ ગયા છીએ, પણ એમાં આપણે ફોકસ કંઈક બીજે રાખ્યું હતું. જેમ કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે સંયોજનો જોઈ ગયા, પણ એમાં આપણે બંધારણ અને સંઘટકો પર ફોકસ રાખ્યું. એના આગલા લેક્ચરની અંદર પણ આપણે કેટલાક સંયોજનો જોઈ ગયા છે, નામ અને બંધારણ, પણ એમાં ફોકસ હતું આપણું નામકરણ ઉપર. તો આ લેક્ચરની અંદર આપણે પૂરેપૂરું ફોકસ રાખીશું કાર્બનિક સંયોજનોના નામ અને બંધારણ ઉપર. આપણે જોઈશું કે કઈ રીતે બંધારણ ઉપરથી નામ આપી શકાય અને કઈ રીતે નામ ઉપરથી બંધારણ આપી શકાય. તો બંને રીતે આપણે શીખીશું. એટલે આપણને કોઈ પણ બંધારણ આપ્યું હોય તો એનું નામ લખતા આવડે, અને કોઈ પણ નામ આપ્યું હોય તો આપણે એનું બંધારણ લખી શકીએ. તો કેટલાક કાર્બનિક સંયોજનો છે એ આપણે આજના લેક્ચરની અંદર જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલાં આપણે શું કરવાનું છે, તો નીચેના કેટલાક સંયોજનો આપેલા છે, એના નામ લખવાના છે. તો નામ લખવા માટે આપણે શું કરીશું, પહેલાં તો આપણે કાર્બનની કેટલા કાર્બન છે આપણે ચેક કરીશું. તો 1 2 3 4 કાર્બન, એટલે કે બ્યુટેન તો છે જ. તો બ્યુટેન તો આવી ગયું. હવે ક્રિયાશીલ સમૂહ કોણ છે, તો કે બ્રોમિન છે. તો બ્રોમિન છે એટલે પૂર્વવર્ગ લાગશે, એટલે બ્રોમો લખી દેવાનું છે. કયા નંબર ઉપર છે, તો જો અહીંયા છેલ્લે બ્રોમિન જોડાયેલું હોય તો આપણે કંઈ કહેવાની જરૂર આવતી નથી. છેલ્લે બ્રોમિન જોડાયેલું નથી, બ્રોમિન તો અહીંયા બીજા નંબર ઉપર જોડાયેલું છે, એટલે આપણે નંબર આપવા પડશે. તો આ બાજુથી આપીએ તો 1 2 3 4 એવા પડે છે, તો એવા આપણે જોતા નથી. આપણે તો આ બાજુથી આપીએ 1 2 3 4, તો બીજો નંબર મળે છે બ્રોમિનને. તો આપણે શું થઈ ગયું, 2 બ્રોમો, બીજા નંબર ઉપર બ્રોમિન, અને કેટલા છે 1 2 3 4 4 છે તો બ્યુટેન. તો આ રીતે નામકરણ કરવાનું છે. એની પછી બીજો જોઈએ તો એની અંદર આપણે શું થઈ ગયું, જો આમાં થોડું કેવડાવશે. તમારે અત્યાર સુધી આપણે શું કર્યું કે પહેલાં નંબર લખતા હતા અને પછી નામ આખું લખી દેતા હતા, પણ ઘણીવાર એવું થશે, જેમ કે આલ્કોહોલ છે, આલ્ડીહાઇડ છે, કીટોન છે, તો એમાં જો વચ્ચે ક્યાંય આપેલો છે તો નંબર પણ વચ્ચે જ આવશે નામની અંદર. તો આપણે પહેલાં એ જોઈ લઈએ. પહેલાં તો કાર્બન કેટલા છે જુઓ, તો 1 2 3 4 5 5 કાર્બન છે, એટલે પેન્ટેન તો છે જ. તો પેન્ટેન આપણને ખબર છે, પેન્ટેન લખી દો. અને એમાં ત્રીજા કાર્બન ઉપર આમથી નંબર આપો તો 3 થાય છે, અને આમથી નંબર આપો તો 3 થાય છે. ત્રીજા કાર્બન ઉપર આલ્કોહોલ આવેલું છે, OH આવેલું છે. તો ત્રીજા કાર્બન ઉપર આપણે ઓલ લગાડવાનું છે. તો આમાં આપણે શું કહેવાનું કે પેન્ટેન, પછી ત્રીજા કાર્બન ઉપર ઓલ, એટલે પેન્ટેન 3 ઓલ આપણે એવું લગાડવાનું છે. તો વચ્ચોવચ આવેલું હશે તો અહીંયા નામની અંદર પણ વચ્ચોવચ નંબર થશે તમારે. એટલે આલ્કોહોલ છે, જો અહીંયા છેલ્લે આપેલું હોય તો આપણે પેન્ટેનોલ લખવાનું થતું હતું, પણ છેલ્લે આપેલું નથી, તો વચ્ચે આપેલું છે એટલે પેન્ટેન, અને બીજા નંબર ઉપર આલ્કોહોલ એટલે કે ત્રીજા નંબર ઉપર એટલે પેન્ટેન 3 ઓલ. આ રીતે આપણે લખવાનું છે. ત્રીજું કેટલા કાર્બન છે, તો પહેલાં આપણે જોઈ લઈએ 1 2 3 4 કાર્બન છે. આલ્ડીહાઇડનો એક કાર્બન આપણે લઈ જ લેવાનો છે. તો 4 કાર્બન છે એટલે બ્યુટેન, અને છેલ્લે જ જો આમાં તો CHO છેલ્લે જોડાયેલું, એટલે આપણે કંઈ કરવાની જરૂર નથી, વચ્ચે કંઈ નંબર આપવાની જરૂર છે નહીં. અને પહેલા કાર્બન ઉપર જ છેલ્લે એનો કંઈ નંબર આપવાની જરૂર છે નહીં. તો આલ્ડીહાઇડ છે તો આલ પ્રત્યે લાગે, એટલે બ્યુટેન પ્લસ આલ એટલે કહેવાય બ્યુટેનાલ. આગળ ચોથું, તો એમાં બંધારણ આપેલું છે. એની અંદર આપણે કેટલા કાર્બન આપેલા છે, 1 2 3 4 કાર્બન આપેલા છે. 4 કાર્બન એટલે કે પ્રોપેન, અને બીજા કાર્બન ઉપર કીટોન આપેલું છે. જો આમાં પાછું વચ્ચે આપ્યું, ક્યાંય ક્રિયાશીલ સમૂહ વચ્ચે આપ્યો એટલે અહીંયા વચ્ચે નંબર આવશે. તો પ્રોપેન તો હવે આપણે અત્યારે હાલ શું કરવાનું છે, પ્રોપેન આપણે લઈ લેવાનું છે. પ્રોપેનની અંદર આપણે શું કરીશું કે પ્રોપેન નોન આવશે. તો અહીં આપણે શું, પહેલાં તો 4 કાર્બન છે, એટલે 1 2 3 4 કાર્બન છે. તો આપણે ઉપરનું જોઈ રહ્યા હતા, 1 2 3 4 કાર્બન છે, તો એ શું થઈ ગયું, બ્યુટેન થઈ ગયું, બ્યુટેન. અને આ શું થઈ ગયું, કીટોન સમૂહ છે. કીટોન સમૂહ એટલે કે ઓન લાગશે, પણ બીજા કાર્બન ઉપર છે, એટલે આપણે શું કહીશું કે બ્યુટેન તો છે જ, પણ બીજા કાર્બન ઉપર ઓન પ્રત્યે, એટલે બ્યુટેન બીજા કાર્બન ઉપર ઓન પ્રત્યે, એટલે બ્યુટેન 2 ઓન એવું થઈ જાય છે. આગળ આપણે જોઈએ 5મા નંબરનું. 5મા નંબરની અંદર જોઈએ કાર્બનની સંખ્યા કેટલી છે, તો 1 2 3 4 કાર્બનની સંખ્યા છે, 4 એટલે બ્યુટેન જ થાય છે. અને છેલ્લે જોડાયેલું છે, તો આના તો આપણે કંઈ એટલો બધો નંબર વચ્ચે આવશે નહીં, એટલે એટલું બધું કંઈ કન્ફ્યુઝન વાળું છે નહીં. તો આમાં
કાર્બોક્સિલિક એસિડ એટલે કે એનો પ્રત્યય તો શું છે ઓઇક એસિડ એટલે કે મિથેન ઇથેન પ્રોપેન બ્યુટેન પ્લસ ઓઇક એસિડ બ્યુટેન પ્લસ ઓઇક એસિડ એટલે શું થાય બ્યુટેનોઇક એસિડ તો એ થઈ ગયું તમારું આગળ પાછું એક બંધારણ આપેલું છે તો બંધારણની અંદર તમારે શું દેખાય છે કે 1 2 3 4 5 કાર્બન છે એટલે પ્રોપેન તો સોરી પેન્ટેન તો છે જ પેન્ટેન છે ને દ્વિબંધ છે એટલે પેન્ટીન થઈ જશે તો તમારું આ તો આસાન થઈ ગયું કામ આગળ કેટલા કાર્બન છે તો 1 2 3 4 5 જ કાર્બન છે 5 કાર્બન છે એટલે પેન્ટેન પણ અહીંયા ત્રિબંધ આપેલો છે એટલે શું થઈ ગયું પેન્ટેન પ્લસ આઈન પ્રત્યય એટલે પેન્ટાઇન થઈ ગયો તો આ તમારું બંધારણ તમને ઓળખતા આવડી ગયું હવે આપણે શું કરીએ કે અત્યાર સુધી આપણે શું કર્યું બંધારણ ઉપરથી નામ ઉપર ગયા હવે આપણે નામ ઉપરથી બંધારણ ઉપર જઈએ તો નામ ઉપરથી બંધારણમાં આપણે અગાઉ પણ શીખી ગયા છીએ ફરી એકવાર જોઈ લઈએ કે મિથેનોઇક એસિડ તો એની અંદર શું હશે મિથેન પ્લસ ઓઇક એસિડ તો મિથેનને આપણે શું કહીએ છીએ CH4 પણ આપણે ઓઇક CH4 છે તો આમાં CH3 કહેવાનું છે અને ઓઇક એસિડની અંદર કોણ આવશે COOH એટલે કે એક કાર્બન વાળું લાવવાનું છે આપણે તો મિથેન છે એટલે એક કાર્બન જોઈએ આપણે તો એક કાર્બન આપણે લખી દીધો અને આપણો ઓઇક એસિડ એટલે કે COOH આવવો જોઈએ તો COOH ને આપણે કઈ રીતે લખીએ છીએ C ડબલ બોન્ડ O અને એની જોડે H એક સંયોજકતા ખાલી પડી રહી તો ત્યાં H મૂકી દો એટલે HCOOH આવું આવશે અથવા આપણે આ રીતે પણ લખી શકીએ મિથેન છે એટલે મિથેનનો એક કાર્બન અને ઓઇક એસિડ છે એટલે COOH કાર્બોક્સિલિક એસિડ આગળ બ્રોમોબ્યુટેન બ્યુટેન છે એટલે 4 કાર્બન છે આપણે 4 કાર્બન ખબર પડી જવી જોઈએ એટલે 4 કાર્બન આપણે લખી દેવાનું છે અને બ્રોમોબ્યુટેન લખ્યું છે કયા નંબર ઉપર બ્રોમો છે એવું લખ્યું નથી તો છેલ્લે જ મૂકી દેવાનું તો બ્રોમોબ્યુટેન આગળ મિથેનાલની અંદર મિથેન અને આલ છે પ્લસ આલ છે એટલે મિથેન એટલે કે એક કાર્બન અને આલ એટલે કે આલ્ડીહાઇડ તો આલ્ડીહાઇડમાં તો એક કાર્બન ઓલરેડી છે જ એટલે આપણે આલ્ડીહાઇડ પહેલાં લખી નાખીએ C ડબલ બોન્ડ OH કેટલી સંયોજકતા બાકી રહી છે 2 સંયોજકતા તો કમ્પ્લીટ થઈ ગઈ ત્રીજી બાકી છે ત્યાં હાઇડ્રોજન જોડ દો એટલે કે આની અંદર પણ હાઇડ્રોજન જોડ દો તો આની અંદર પણ શું આવશે કે H પછી CHO આવું આવશે તો આ શું થઈ ગયું મિથેનાલનું સૂત્ર થઈ ગયું આગળ ચોથા નંબરનું છે એમાં 2 બ્રોમોપ્રોપેન લખ્યું છે 2 બ્રોમોપ્રોપેન હવે આમાં નંબર આવવા માંડ્યા છે એટલે હવે ધ્યાન રાખજો બ્રોમો મૂકવામાં કે પ્રોપેન છે તો પ્રોપેન તો 3 કાર્બન આપણે મૂકી દેવાનું છે 2 બ્રોમો એટલે બીજા કાર્બન એટલે બીજો કાર્બન તો આપણો આ છે બીજા કાર્બન ઉપર બ્રોમિન મૂકી દો એટલે 2 બ્રોમોપ્રોપેન અને સંયોજકતા પૂરી કરી દેવાની છે એટલે 2 બ્રોમોપ્રોપેન આપણને મળી જાય છે આગળ બ્યુટેનોલ તો બ્યુટેન છે એટલે 4 કાર્બન આપણે લખી દેવાનું છે અને ઓલ પ્રત્યે લાગ્યો છે ઓલ એટલે કે આલ્કોહોલ લાગેલો છે તો 4 કાર્બન છે ને આલ્કોહોલ લાગ્યો છે કયા નંબર ઉપર છે એવું આપણને કીધેલું નથી તો પાછળ OH જોડ દો તો આ શું થઈ ગયું આપણું બ્યુટેનોલનું સૂત્ર અને બાકીના હાઇડ્રોજન એ બધું મૂકી દેવાનું છે એટલે હાઇડ્રોજનને મૂકીને તમને આવું મળી જશે આગળ પ્રોપેનોન 2 પ્રોપેનોન કીધું છે અને 2 કીધું છે પ્રોપેન પ્લસ ઓન પ્રોપેન એટલે કે 3 કાર્બન ઓન નો મતલબ થાય C ડબલ બોન્ડ O એટલે આપણે પ્રોપેનોનની અંદર એક કાર્બન આવી ગયો છે એટલે પ્રોપેનોનની અંદર આપણે ચૂઝ કરીએ તો 2 બીજા નંબર ઉપર લેવાનું છે એટલે બીજા નંબર ઉપર કીટોન હોવું જોઈએ એટલે આપણું શું થઈ ગયું એક અને બીજા કાર્બન ઉપર અહીંયા કીટોન અને કાર્બન તો આ પ્રોપેન પણ થઈ ગયું અને બીજા નંબર ઉપર કીટોન એટલે 2 પ્રોપેનોન તમને દેખાય છે તો આ રીતે કેટલાક સંયોજનો હતા કાર્બનિક સંયોજનો નામ ઉપરથી કઈ રીતે બંધારણ ઉપર જવું બંધારણ ઉપરથી કઈ રીતે નામ ઉપર જવું એ તમને ખ્યાલ આવી ગયો હશે છતાંય હજુ કંઈ કન્ફ્યુઝન રહે છે તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો હું ટ્રાય કરીશ વિડીયો દ્વારા સમજાવવાનું અથવા કોમેન્ટ સેક્શનની અંદર જ તમને જવાબ આપવાનું વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો વિડીયો જોવા માટે થેન્ક યુ ટેક કેર